मारू नाम श्वेता छे, मारी उम्र 21 वर्ष नी छे। जारे हूँ नानी हती त्यारे मारा माँ बाप मने छोड़ी ने जता रहा हता। हूँ मारा माँ बाप नी एक दीकरी हती। पछी मारा काकाए मने साचवानी जवाबदारी लीधी। मारा काका पहला तो मारु बहु ध्यान राखता हता, मारी बधी इच्छाओ पूरी करता हता, पर धीरे धीरे तेनो प्रेम मारा माटे साव ओछो थई गयो हतो। काकाए मने शाळा माथी उठाड़ी दीधी तो काकी मारी पासे आखा घरनु काम करावती हती, अने तेना छोकराने ते शाळाए मोकलती त्यारे मने रडाई जतो, पर मने तेनी आदत थवा लागी हती। पछी हूँ काई पण बोल्या वगर घरना काम करी लेती, ते मने नौकराणी समझवा लाग्या हता, कारण के तेने मफ्तमां नौकराणी मळी गई हती। शुं मित्रो तमे आवाज वीडियो आगळ जोवा मांगो छो तो वीडियो ने लाइक अने चेनल ने सब्सक्राइब करवानुं भूलशो नहीं। एक दिवस मने खबर पड़ी के मारा काका मारा लग्न करावी देवाना हता। आ विचारीने मने मारी चिंता थवा लागी हती। ते अचानक मारा लग्न केम करावा मांगता हता, हूँ तो तेनी नौकराणी हती, एने वड़ी मारा लग्न करीने शू मळवानुं हतु। पण मैं विचार्यु के सारू लग्न करीने मने शांति तो मळशे, आ नौकराणी ने जेम काम नहीं करवू पड़े। पर मारा लग्ननी राते मारो पति मारा रूमा आव्यो तो ते नशामा हतो। हूँ तेने जोईने डरी गई, ते सीधा मारा वाळ खेंचीने मने मारवा लाग्यो। हूँ विचारमा पड़ी गई के मने आ क्या गुनानी सजा मळी रही छे। मने हवे विचार आवता हता के मारा काकाए मने आमा शा माटे भेड़वी दीधी हशे। ते एक दारूडियो माणस हतो। एक दिवस हूँ तेना कपड़ाने इस्त्री करी रही हती तो ते सीधो रूममा आवीने मारा हाथ ऊपर इस्त्री मुकी दीधी तो मारा थी चीस निकली गई। मारो हाथ आखो दाजी गयो हतो, अने ते गुस्सामा बोल्यो, तू आ रडवानू नाटक मारी सामे ना करती, हूँ तारा जेवी स्त्री ने सारी रीते ओळखू छू। हवे मने समझातू नहोतू के ते मने केवी स्त्री समझी रह्यो हतो। मैं तेने पूछ्यू तो तेने गुस्सामा त्यांथी निकली गयो। पछी तो मने तेनी आदत पड़ी गई हती। मारा लग्न ने घणा वर्षो वीती गया हता, छता मैं तेना मोढ़ा पर क्यारे खुशी नहोती जोई। मने विचार आवतो के ते साव आवो शू काम हशे, तेने स्त्रियों थी आटली नफरत केम हती। मने कई समझातू न हतू, हूँ मारा नसीब ऊपर रड़ती हती। एक वार हूँ बगीचा मा बैठी हती तो ते अचानक मारी पासे आव्यो, अने राडो पाड़ी ने मने कहवा लाग्यो, तू आटली राते अहिया केम बैठी छो, तारा जेवी स्त्री ने हूँ सारी रीते ओळखू छू। मने हवे तेना पर गुस्सो आवतो हतो, ते शा माटे स्त्री जात ऊपर आवो बोलतो हतो। ते मारो हाथ पकड़ी ने मने रूम मा लावी ने मने बेड ऊपर धक्को मार्यो। हूँ रड़ती छता तेने कई फेर न पड़तो, ते पोते आराम थी सुई जतो। मने समझातू नहोतू के मारू हवे शू थशे, तेने मारा थी आटली बधी नफरत शा माटे हती। मने राते ऊंघ पण नहोती आवती, आखी रात हूँ रड़ी रड़ी ने वितावती हती। मने ऊंघ आववानी तो दूर नी वात हती। सवारे जारे मारी तबियत खराब थई तो मने एम हतु के आखी रात जागवाथी तबियत खराब थई गई हशे। हूँ रोजनी जेम मारा काम मा लागी जती। राते जारे मारो पति घरे आव्यो तो मैं तेनी सामे खावानु बनावी ने राख्यू, तो ते गुस्सामा बोल्यो, जारे हूँ घरे आवू त्यारे खावानु ज केम आपी दे छे, बीजू कई काम नथी। त्यारे मैं पण तेने जवाब आपी दीधो के तमे घरे आवो त्यारे तमे मने मारो छो, पण मने नहोती खबर के मारो आटलू बोलवाथी तेने आटलो बधो गुस्सो आवशे। तेने सीधी थाळी उपाड़ी ने फेंकी दीधी। मने अचानक चक्कर आव्या तो हूँ त्याज पड़ी गई, पण जारे मारी आंख खुली तो हूँ मारा रूम माज बेड ऊपर सुतेली हती, अने मारी सामे एक डॉक्टर उभो हतो। ते मारा पति ने कई सलाह आपी रह्यो हतो के अत्यारे तमारी पत्नी ने आराम करवा देजो, अने तेनु ध्यान राखजो। हवे मने समझातू नहोतू के आ केम आवी वात करी रह्या हता। हूँ मारा पति सामे सवाल भरी नजरो थी जोती रही, पर ज्यारे डॉक्टरे मारा पति ने एम कीधु के तमारी पत्नी ने कोई टेंशन ना आपता,
નહીતર તેના પેટમાં જે બાળક છે એનું પણ મોત થઈ શકે છે। તેની આ વાત સાંભળીને મને થોડી ખુશી થઈ। પછી હું મારા પતિની સામે જોવા લાગી। આજે પહેલી વાર મેં તેનું મોઢું સારું હસતું ખીલતું જોયું હતું। આજે તે ગુસ્સે ન હતા, પણ થોડી વાર પછી તે ડોક્ટર ગયા તો તેની સાથે મારા પતિ પણ બહાર જતા રહ્યા। તેણે મારી સાથે કાંઈ વાત પણ ના કરી, પણ મને વિચાર આવતા હતા કે મારા કાકાએ મારા લગ્ન આવા માણસ સાથે શું કામ કરાવ્યા હતા કે જે સ્ત્રી જાતને આટલી નફરત કરતો હતો। પણ હું કોને પૂછવા જાતી, અહીંયા મારા પતિ સિવાય બીજું કોઈ હતું જ નહીં, તેના માં બાપ પણ ન હતા। આ વિચારીને મને ઊંઘ આવી ગઈ હતી, પણ સવારે જ્યારે મારી આંખ ખુલી તો મારા પતિ મારા રૂમમાં ન હતા। પછી હું નાહી ધોઈને નાસ્તો કરવા ગઈ, ત્યાં જ મારા ઘરે એક સ્ત્રી આવી। તે સ્ત્રી પહેલી એવી હતી કે જે મારા ઘરે આવી હતી। તેણે મને કીધું કે હું તમારા બાજુના ઘરમાં રહું છું, મારું નામ ગીતા છે। પછી તેણે મને જે કીધું તે સાંભળીને મારા હોશ ઉડી ગયા। તેને મને કીધું કે બહેન, તમે તમારા પતિને કાબુમાં રાખજો। બસ આટલું બોલીને તે જતી રહી। આ સાંભળીને હું વિચારમાં પડી ગઈ કે મારા પતિએ એવું તો શું કર્યું હશે કે હું તેને કાબુમાં રાખું। પણ દિવસો એમ જ વીતતા ગયા। એક સમય એવો આવ્યો કે મારા પતિએ મારી ઉપર હાથ ઉપાડવાનું જ છોડી દીધું અને તે ખુદ ઉદાસ રહેવા લાગ્યો। પણ આ બે દિવસની જ વાત હતી। બીજા દિવસે તેણે મને નાની વાતમાં જ એક લાફો મારી દીધો। મને લાગતું હતું કે તેને આવું કરવાની મજા આવતી હશે। મેં તેની સાથે આટલા વર્ષ વિતાવ્યા છતાં હું તે માણસને ઓળખી ન શકી। પણ એકવાર હું મારા બેડરૂમમાં મારા પતિના આવવાની રાહ જોઈ રહી હતી। તેના આવ્યા પહેલા હું સૂઈ પણ નહોતી શકતી, આટલા માટે હું મારા પાછળના દિવસો યાદ કરી રહી હતી। ત્યાં જ કોઈકે દરવાજો ખખડાવ્યો। મને એમ થયું કે મારો પતિ આવ્યો હશે, પણ જેવો મેં દરવાજો ખોલ્યો તો હું જોઈને ચોકી ગઈ। દરવાજે કોઈક અજાણ્યો માણસ હતો। મેં મારા રૂમની બધી લાઈટ ચાલુ કરી દીધી। તે માણસ મારી સામે ગુસ્સામાં જોવા લાગ્યો। તેની આંખો આટલી બધી લાલ થઈ ગઈ હતી કે મને થયું કે તે હમણાં મને મારી નાખશે। પણ થોડી વારમાં તેનો ગુસ્સો ગાયબ થઈ ગયો અને તે અચાનક મારા રૂમમાંથી બહાર નીકળી ગયો। હું તેના પાછળ ગઈ તો તે આદમી જતો રહ્યો, ત્યારે મારો પતિ પણ આવી ગયો હતો। ત્યાં આવીને મને પૂછવા લાગ્યો કે આ આદમી કોણ હતો। મેં તેને કીધું કે હું તે માણસને નથી ઓળખતી, પણ મારો પતિ મને શકની નજરથી જોવા લાગ્યો। તેને મારી એક વાત ન સાંભળી અને મને એક જોરદાર લાફો મારી દીધો અને મને ગમે તેવું બોલવા લાગ્યો। તારા જેવી સ્ત્રીઓના ઘણી જગ્યાએ લફરા હોય છે, હું સારી રીતે ઓળખું છું તારા જેવી સ્ત્રીને। તેને મારો હાથ પકડ્યો અને મને ઘરમાંથી બહાર કાઢી મૂકી। મેં તેને કીધું કે હું ક્યાં જઈશ। મેં રડતા રડતા કીધું દરવાજો ખોલો, પણ તેને મારી એક વાત ન સાંભળી। પછી હું અડધી રાત્રે સુમસામ રોડ ઉપર જવા લાગી। હું હવે મારા કાકાને ઘરે પણ જઈ નહોતી શકતી, કારણ કે તેના ઘરે જવા કરતા તો મરી જવું સારું હતું। મને વિચાર આવ્યો કે મારા પેટમાં જે બાળક છે તેને હું મરવા નહીં દઉં। પણ એક દિવસ રાતે મેં તે બાળકને જન્મ આપી દીધો। હું તેનું પેટ ભરવા માટે બહાર હાથ ફેલાવીને ભીખ માંગતી હતી। મારો દીકરો આખો દિવસ રડતો રહેતો। મને સમજાતું નહોતું કે હવે હું ક્યાં જા। મારી જિંદગી સાવ બરબાદ થઈ ગઈ હતી। ત્યાં અચાનક ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો। મારો દીકરો ઠંડીનો ધ્રુજી રહ્યો હતો। ત્યાં મારી સામે એક માણસ આવ્યો। હું તેની સામે નફરત ભરી નજરોથી જોવા લાગી। તે મને આરામથી કહેવા લાગ્યો કે મારી સાથે ચાલ। તેને મારા દીકરાને મારા હાથમાંથી લઈ લીધો। મેં તેને પૂછ્યું કે તું કોણ છો, હું શા માટે તારી સાથે આવો। તો તે મને કહેવા લાગ્યો કે તારા દીકરાની તબિયત ખરાબ છે, તેની જિંદગી બચાવવી હોય તો મારી સાથે ચાલ। પછી હું તેની સાથે ગઈ તો તે માણસ મને તેના ઘરે લઈને ગયો। તેનું ઘર મહેલ જેવું હતું। મેં તેને કીધું કે શું કામ મારી જિંદગી બરબાદ કરી, મેં તારું શું બગાડ્યું હતું।
તે મને એકે મેરની નથી રહેવા દીધી, પણ તે મારી સામે એક શબ્દ ના બોલ્યો. પછી તેને મારા દીકરાના કપડા આપ્યા અને તે જતો રહ્યો. મેં કપડા બદલાવ્યા અને મારા બાળકને પણ બીજા કપડા બદલ્યા. પછી તે મારા પાસે આવીને તે મને કહેવા લાગ્યો કે મારું નામ વિજય છે. મેં ગુસ્સામાં કીધું કે હું તારા નામનું શું કરું? તું મારા પતિ પાસે ચાલ અને એને ખુલાસો કર કે આપણા બે વચ્ચે કાંઈ નથી, પણ વિજય મને કહેવા લાગ્યો કે તમારો પતિ હવે આ દુનિયામાં નથી રહ્યો, તેને આત્મહત્યા કરી લીધી છે. આ સાંભળીને મારા હોશ ઉડી ગયા. તે મને કહેવા લાગ્યો કે હવે તું બીજા લગ્ન કરી લે. આ સાંભળીને મને ગુસ્સો આવ્યો, તો મેં તેને કાનફરીમાં એક લાફો મારી દીધો. મેં કીધું, તું કોણ મને કહેવા વાળો છે? તે મારી જિંદગી બરબાદ કરી નાખી છે. હું તને ક્યારે માફ નહીં કરી શકું. પણ દિવસો જેમ જેમ વીતતા ગયા તેમ તે મારા દીકરાને સાચવવા લાગ્યો. તેના માટે રોજ રમકડા લાવતો, પણ તે મને એવું કહેવા લાગ્યો કે તમે કોઈ સાથે તો લગ્ન કરી લો, બીજા કોઈ સાથે લગ્ન ના કરવા હોય તો તમે મારી સાથે લગ્ન તમારે કરવા પડશે. હું તમને આમ જ મારી સાથે નહીં રાખી શકું, પણ હું હવે ક્યાં જાતી? મને મારા કાકાનું ઘર યાદ આવ્યું, પણ હું ત્યાં જવા માંગતી ન હતી. આટલા માટે હું તે માણસ સાથે લગ્ન કરવા તૈયાર થઈ ગઈ હતી. થોડા સમયમાં અમારા લગ્ન થઈ ગયા. તે મારું બહુ ધ્યાન રાખવા લાગ્યો. તે આખી રાત મારી બાજુમાં બેસતો, મારા દીકરાને ખાવાનું તેના હાથથી ખવડાવતો. મેં તેને કીધું કે તમે મહેરબાની કરીને મને બધી હકીકત જણાવો. પછી તે નીચે જોઈને મને કહેવા લાગ્યો કે તમારા પતિને સ્ત્રીઓ ઉપર બહુ નફરત હતી, કારણ કે તેને એક હોકરીએ દગો આપ્યો હતો. પછી તારા કાકા પાસેથી તેણે તને ખરીદી લીધી. પછી તે બધો ગુસ્સો તારી ઉપર ઉતારતો હતો. પણ એક દિવસ એક નાની વાતમાં મારો તેની સાથે ઝઘડો થઈ ગયો હતો, કારણ કે અમે બંને સાથે જ કામ કરતા હતા. પણ મને નહોતી ખબર કે તે આટલી નાની વાતને આટલી મોટી કરી દેશે. તેને મારી પત્નીને મારી નાખી હતી, જે માં બનવાની હતી. મને બહુ દુઃખ થયું હતું. પછી મેં બદલો લેવા માટે મેં વિચાર્યું કે હું પણ તેની પત્નીને મારી નાખીશ. આટલા માટે તે રાત્રે હું તારા ઘરે આવ્યો હતો. પણ તારી હાલત જોઈને મને તારી ઉપર દયા આવી ગઈ હતી. મને થયું કે તારી આ હાલત મારા લીધે જ થઈ છે. મને નહોતું સમજાતું કે હું કેવી રીતે તારી પાસે માફી માંગું. તે આવી રીતે પોતાની ભૂલ કબૂલ કરીને રડવા લાગ્યો. પછી મેં તેના હાથ પકડ્યા અને તેને માફ કરી દીધો. આના પછી મારી જિંદગીમાં ખુશીઓ આવી ગઈ હતી. મેં ભગવાનનો આભાર માન્યો. મેં વિજયને મારો જીવનસાથી તરીકે અપનાવી લીધો હતો અને અમે બંને ખુશીથી રહેવા લાગ્યા. મિત્રો, આ વિડિયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.